નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ રીલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે ઘણી વખત આપણે શેકેલા બટેટા 2 વખત આપણે બનાવીને મૂકી દીધા છે, પણ આજે જે આપણે શેકેલા બટેટા બનાવવાના છે ને એ ગાયના જે ગોબરના જે સાણા બનાવે ને, એમ કાઠિયાવાડી શબ્દ છે કે એને સાણા કહેવાય. મેં અહીંયા ભાવનગર જિલ્લામાં, હવે તમારા જિલ્લામાં કદાચ ઉપલા કહેતા હોય, જે કહેતા હોય તે વસ્તુના આપણે આજે ભાઠો કરવાનો છે. ભાઠો કહે અને હળગાવીને આપણે એને ઠારવાના છે, અને ઠરી જાય પછી એની અંદર બટેટા આપણે મેકવાના છે. એ બટેટા જે ખાવાનો સ્વાદ આવે ને મિત્રો, એ તમને તમારું બાળપણ યાદ અપાઈ દે. જેને શેકેલા બટેટા ખાધા હશે ને, અને એ બટેટા ખાલી તમે મીઠું મરચું નાખીને ખાવ તો મજા આવે. ઘણા સમય પછી મને 2-3 જણા કહેતા કે જેન રેસીપી આપો, જે જેન બટેટા ખાતા હોય, એટલે લસણ ડુંગળી વગરના ખાતા હોય ને, એવી રેસીપી આપો. તો મેં એકવાર ફરી ટ્રાય કરી કે કંઈક નવું લોકોને ખવડાવવું. તો જેમ કીધું એમ આપણે પહેલાં તમને બતાવીએ. મેં અહીંયા તમે જોઈ શકો છો કે 10 સાણા મેં ઓલરેડી જગવી દીધેલા છે, અને હજી 4-5 સાણા આપણે નાખવાના છે. જો તમે તમારા જિલ્લામાં શું કહેતા હોય એ મને નથી ખ્યાલ, પણ અમે અહીં ભાવનગરમાં આને સાણા કહેતા હોઈએ છીએ. આ રીતે આપણે એને મેકી દેવાના છે. આ રીતે જે ભાઠો બને છે ને, અને તેની અંદર જે સ્વાદ છે ને મિત્રો, આજે આપણે કાળું પડી ગયું ને એની માથે આપણે બટેટા મેકવાના છે. ઘણા લોકો સળગતા તાપની અંદર બટેટા નાખતા છે એટલે કોલસા જેવા થઈ જાય છે. ઘણા વિડીયોમાં મેં જોતો હોઉં છું અલગ અલગ, પણ પરફેક્ટ બટેટા તમારે જો શેકવા દેવા હોય ને બાફવા દેવા હોય ને, તો આ રીતે તમે આપણે તમને ટ્રાય હમણાં બતાવશું, એટલે તમે જોઈજો કે કઈ રીતે બને છે. તેની સાથે સિક્રેટ તમને બતાવીશ કઈ રીતે બટેટાની અંદર લાલ ઘૂમ રહે. જે તમે બજારમાં જોતા હો છો એમાં તો ઘણો કલર પણ નાખવામાં આવેલો હોય છે, પણ આપણે કલર વલર નહીં, નેચરલ વસ્તુ ખાવાની છે અને મજાથી ખાવાની છે. તમને બટેટા પણ બતાવી દઉં. તો આવી ગયા છે આપણા બટેટા. મીડિયમ સાઇઝ આપણે બટેટા લીધેલા છે, તમે જોઈ શકો છો. નાની સાઇઝ ને મીડિયમ સાઇઝ છે, અને આપણો તાપ જો હમણાં ગોઠવ્યું હતું અને પરફેક્ટ જગી ગયું છે. જોવો તમે, હવે એનો ભાઠો પરફેક્ટ થાય ને એટલે પછી આપણે આ બટેટા છે તે ગોઠવી દેવાના છે ફરતા ફરતા. દેતવા કહેવાય. દેતવાની અંદર જે શેકાઈને જે એનો સ્વાદ મૂકી ફ્લેવરવાળો નીકળે ને મિત્રો, એથી તો તમારે કાંઈ ઘટે જ નહીં. કારની રાહ જોઈ રહ્યા હતા. 15-20 મિનિટ થઈ, અને આ જુઓ તમે, આ 12 થી 13 નંગ સાણા હતા, બધા જગી ગયા છે. જુઓ, આને રાખ થઈ ગઈ કહેવાય. અને આ ભાઠો કાઢ્યો કહેવાય. એક પછી એક આપણે ગોઠવવાના છે આ રીતે. જો મિત્રો, આ રીતે તમે બટેટા શેકો ને તો તમને બહુ દાજ નહીં પડે, બહુ ખોખા જેવા નહીં થાય. અને ઘણા લોકો ભૂલ શું કરતા હોય છે, જગતા તાપમાં બટેટા નાખ્યા પછી મને કોમેન્ટ કરીને કે ગોપાલભાઈ અમારે તો બળી ગયા. તો બળી એ રીતે જાય કે તમે જગતા તાપમાં નાખ્યા હોય. હવે જે આ જે ટાપ છે ને, આપણે હું હમણાં લાકડી મદદથી હું આ બધાને માથે આમ નાખી દઈશ. જે આપણે રેખ્યા છે તે આ ભાઠાની, કેમ કે જે મીઠાશ છે ને આનથી જ આવવાની છે. આ રીતે આપણે બધા ઢાંકી દીધા છે બટેટા, તમે જોઈ શકો છો. હવે 10-15 મિનિટ રહે ને આપણું બધા બટેટું શેકાઈ જાય ફર્સ્ટ ક્લાસ. બોલો. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જે બટેટા આપણે જે ભાઠામાં નાખ્યા હતા તેને હવે બહાર કાઢવાનો સમય આવી ગયો છે. 22 મિનિટ લગીને આ બટેટા આપણે આમનો પેક રાખવા દીધા છે. જોયો છો, જેમ તમે પહેલાં હમણાં જોયો છો વિડીયોમાં, એમ 22 મિનિટ થઈ છે. હવે આપણે તેના માથેના જે ઓલા છે એ બધા આપણે કાઢી લેવી, અને બટેટા પણ કાઢશું. જોઈ શકો છો તમે. જુઓ, આ ઘરસડી પડે ને એ આ ઓરિજિનલ પાકેલો બટેટો. આ પણ પરફેક્ટ, આ પણ પરફેક્ટ. ગરમ બહુ છે એટલે જો આ પણ પરફેક્ટ. જો આવા મોટા બટેટા છે ને તેને પારખવાનું હું તમને એક સરળ ઉપાય બતાવું. જો આ લાકડી છે, જુઓ તમે, પરફેક્ટ બફાઈ ગયો છે. તેને પણ આપણે લઈ લઈએ.
તમને આ કાચું લાગશે. જો ખરેખર આ કાચું છે નહીં, પરફેક્ટ બફાઈ ગયો છે. જ્યાં વધારે તાપ હતો ત્યાં તો કંઈ કહેવું પડે એમ છે જ નહીં. જો આ કવડું મોટું છે. જો આપણે બટેટું લીધું અને આ સાઈલ આપણે ઉખાડી. ફૂલ ગરમ છે એટલે તેમ દાજો નહીં ને. જો મિત્રો, સાલ એકદમ પતલી થઈ જાય. તેમ પાણીમાં બાફો ને તો થોડીક જાડી રહેતી હોય છે. અને એટલી બધી સ્મોકી ફ્લેવરની સુગંધ આવે તમે જ્યારે બટેટાની સાલ ઉતરતા હોય ને ત્યારે. જો આપણા 1 કિલો બટેટા ઓલરેડી ફોલાઈ ગયા છે કમ્પ્લેટ. અને તમે આ જો આ જે દાજ પડે ને એ માઠામાં જ પડે. જગતા તાપમાં આવી દાજ ન પડે, દાજી જાય તમારું બટેટું. પરફેક્ટ દાજ. જો આ બટેટું શેકાવાની પૂરેપૂરી રીત છે. અને જેટલા કહેતા હોય છે ને આપણે અમુક બટેટાના પીસ કરી નાખવી, જે મોટું હોય ને એનું. આ એક સેજ વધારે દાજ્યું છે કે એની માથે થોડુંક વધારે દેતો હશે. પણ મિત્રો, આ જે વસ્તુ છે ને એ તમે ખાઓ ને તો જે તમને સ્મોકી ફ્લેવર આવે ને, આમ જો એનું વર્ણન શબ્દોથી ન થાય. તમે ખાઓ ને તો જ તમને ખ્યાલ આવે. ઘણા લોકો કહેતા હોય છે ગોપાલભાઈ બટેટા બનાવી દાસ પડી ગયેલા બટેટા હોય ને તો વગર ઓલે ખાવાની મજા આવતી હોય છે. હવે તમને હું રીત બતાવવાનો છું. કોઈક મોટો હોય ને હું પીસ કરી નાખું. પરફેક્ટ બફાઈ ગયા છો. જો તમને એમ થાય આવડું મોટું છે, આ નહીં બફાણું હોય. જો પરફેક્ટ. જોવો તમે આ આનંદ, આ ઉચરંગ અને આ જે નેચરલ વસ્તુનો મોજ છે તે કાઠિયાવાડમાં અને એમાં ગોહિલવાડમાં આ આપણે હાથે કરવી ને તો જ આ સ્વાદ આવે. આ તમને બજારમાં વેચતી દુકાનમાં ન મળે. સમજ્યા તમે મિત્રો? અને તમે જો તમારે ઘરે વાડી હોય કે ગામડે ગયા હો તો એકવાર તમે સાણા લાવજો ગાયના અને એ સાણાની અંદર ભાઠો કરજો. ભાઠો ઓલવાઈ જાય પછી આ બટેટા આપણે ગોઠવી 20 મિનિટ તમારે બાફવાના છે. કેટલી મિનિટ? 20 મિનિટ. 20 મિનિટ પછી તમે ફોલી નાખો તો આ રીતના આપણા બટેટા થઈ જાય. અને હવે હું તમને આખો વઘાર બતાવી દઉં. તો મિત્રો, કારની આપણે રાહ જોઈ રહ્યા હતા કે હવે આપણે એનો વઘાર કઈ રીતે કરવાનો છે. તે સિમ્પલ ને સાદો છે. જો હું અહીંયા કાચું તેલ યુઝ કરું છું, સિંગ તેલ છે. તમે કોઈ પણ તેલ વાપરતા હો તો સિંગ તેલમાં આ બટેટા તેમ વઘારો ને આમાં આપણે 3 ચમચી જ નાખવાનું છે. બરાબર? જે બટેટા છે એમાં પ્રોપર આવી જાય તેવું આપણે કરવાનું છે. તો આપણે 3 ચમચી જેટલું નાખી દીધું છે. અને હવે આને આપણે બટેટાને બધાને આ રીતે કરી નાખવાના છે. પ્રોપર તેલ બધું બટેટાને લાગી જવું જોઈએ. જો પ્રોપર તેલ લાગી ગયું છે. હવે જરૂરિયાત મુજબ બધું મીઠું નાખી દેવાનું છે. જરૂરિયાત મુજબ મીઠું નાખી દીધું આપણે. અને હવે છે મરચું છે 2 ચમચી જેટલું ઓલરેડી અત્યારે નાખી દેવાનું છે. હવે પાછું એકવાર કે બજારમાં તમને લાલ ઘૂમ બટેટા મળતા હોય ને એ બટેટા તમે આ શેકેલા બટેટામાં આનંદ લઈ શકશો. જો આ રીતે જ તે કરવાનું છે. બીજું કાંઈ પણ વસ્તુ નથી કરવાની. સરસ મજાના આ બટેટા છે. જો વધારે તીખું ખાવું હોય તો મરચું થોડુંક આપણે નાખી શકો છો. આ રીતે જ તમારે રાખવાનું છે. જો આપણી 21મી જાતના બટેટા તૈયાર છે. અને હવે એની અંદર હું નાખી દઉં છું લીંબુ. કટાશ મુજબ લીંબુ નાખવું આપણે. કોથમરી છે, આ બધું નાખી શકો છો. આ બટેટા પ્યોર ફરાળી છે. જે લસણ ડુંગળી નથી ખાતા તેની માટે આપણે કોમેન્ટ મને
એ ઘણા સમયથી આવતી હતી ગોપાલભાઈ બટેટાની એકાદી રેસીપી તમે મૂકો એટલે આપણે આ બટેટાની રેસીપી મેકી છે. અને હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું. ભાવનગરમાં જો આખા બટેટા ખાવાની ટેવ છે. એ મસ્તીનું બટેટું હોય અને તમારા મુખારબીનની સામે આવે ને તો મોજના પલ્લા છૂટી જાય ને 2 ની 5 ની 10 ની નહીં 15 ની મોટર હાલતી હોય ને એટલું પાણી તમારા મુખારબીનની અંદર ભેગું થવા મળે. અને એ ટેસ્ટ કરીએ આપણે. સુપર એમ થાય ને તૂટી પડીએ આ બટેટાની માથે, એટલી મજા આવે હો. ઘણી વખત મને વિચાર આવતો હોય છે કે શેકેલા, હું જનરલી બટેટા ખાઉં ને વધારે તો શેકેલા બટેટા જ ખાતો હોઉં છું. અને આ બટેટા મારા પ્રિય બટેટા છે. અને તમે મિત્રો જો ખાશો ને નીચે લાવો તો જો કયું બટેટું હું તમને બતાવવાનો હતો જે વધારે આપણે દાજ પડી ગયેલું હતું ને એને આપણે 4 પીસ કર્યા હતા, એમાંથી આ 1 પીસ છે. હવે આજે જેટલું ખાવાની તમને મજા આવશે ને એટલું બીજું બટેટું નહીં મજા આવે, કેમ કે દાજ વધારે પડી ગઈ હતી. જોરદાર. અમારે એક મસાલા પાપડ સાથે બટેટા ખાતા હોય છે, તે પણ તમને બતાવું ટેસ્ટ કરી. જો આને પાપડ કહેવાય છે અને આ પાપડ સાથે બટેટા ખાવાની મોજ કંઈક અલગ હોય છે. તમને બતાવું ટેસ્ટ કરી. એ ફર્સ્ટ ક્લાસ લાલ છોડ હોય અને એમાં એમ કહેવાય લીંબુનો થોડોક લેમન રસ નાખીએ. જો આ લેમન રસ નાખ્યો હોય અને જે એનો સ્વાદ આવે, આ ઘણા કહેતા છે ગોપાલભાઈ તમે ખાઈ ખાઈને જડો શરીર જાડું થાય. શરીર સામે બહુ મિત્રો નહીં જોવાનું, શરીર હોય ને એ નથી ખાઈ શકતા અને ન હોય ને એ નથી ખાઈ શકતા. એટલે ખાવાનું તો ભાઈ પાપડ જિંદગી ઘટે તો જિંદગી ઘટે, બાકી ભાવનગરની મોજ ન ઘટે. આજ તમને રેસીપી બનાવી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને સલાહ દેવાવાળા મિત્રો છે એ તમે તાર સલાહ દેજો જ તે, કેમ કે તમારી સલાહ હું ક્યારેક લેતો હોઉં છું, બરાબર. અને જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરજો. જેમ બને એમ તમારા ફ્રેન્ડ ફોરએવરમાં બધે આપણા વિડીયોને શેર કરજો. અને યુટ્યુબમાં આપણું પેજ છે એ તો ફોલો કર્યું જ છે તમે, પણ ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ છે રિયલ કાઠિયાવાડી ટેસ્ટ, એને પણ જરૂર ફોલો કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે અને જરૂર બધા કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો તમને આ વિડીયો, બરાબર. જય ભારત, જય હિન્દ.